નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપણે બનાવીશું લસણની ચટણી, જે લગભગ દરેક કાઠિયાવાડી ઘરોમાં બનાવીને સ્ટોર કરવામાં આવતી હોય છે। લસણની ચટણીને જો બનાવીને સ્ટોર કરી રાખવામાં આવે તો તે થોડી કડક થઈ જાય છે, માટે શાકમાં તેમજ રેસીપીમાં લમ્સ રહી જવાની શક્યતા રહે છે, પરંતુ આ રીતે બનાવવાથી ચટણી સારી રીતે મિક્સ થઈ જાય છે। તો આવું બનાવીએ લસણવાળી ચટણી। લસણની ચટણી બનાવવા માટે મેં અહીં લીધેલ છે 15 કળી જેટલું લસણ। મિત્રો, આ લસણની ચટણી મિક્સચરમાં પીસીને પણ બનાવી શકાય, પરંતુ આજે આ લસણની ચટણી આપણે હાથેથી ખાંડીને જ બનાવીશું। તે માટે મેં અહીં લીધેલ છે 1/4 ટેબલસ્પૂન ધાણા તેમજ 1/4 ટેબલસ્પૂન જીરું। મેં અહીં સરસ સ્વાદ માટે ધાણા તેમજ જીરું આખા લીધેલ છે, પરંતુ ધાણા અને જીરું આખા ન લેતા દળેલું ધાણા જીરું પણ લઈ શકાય। હવે ધાણા તેમજ જીરું સરસ વાટી લઈએ। ધાણા અને જીરું અધકચરા વટાઈ જતા જ એડ કરીશું લસણની કળીઓ। લસણની કળીઓ વાટી લીધા બાદ હું એડ કરું છું મરચું પાવડર। ચટણીને સરસ ટેમ્પટિંગ લુક આપવા માટે હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું તેમજ તીખાશ માટે 1/2 ટેબલસ્પૂન રેગ્યુલર મરચું। અહીં સ્વાદ મુજબ તીખું કે મોરું મરચું ચૂઝ કરી શકાય। ફરી બધું વાટી લઈએ। અહીં આપણું લસણ તેમજ ચટણી સરસ એકરસ થઈ ગયેલ છે। તો હવે લસણની આ ચટણીને બાઉલમાં લઈ લઈએ। નેક્સ્ટ પ્રોસેસ માટે અહીં એક પેનમાં મેં 3 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધું છે। આ પ્રોસેસ માટે આપણે હેવી બોટમ હોય તેવી પેન યુઝ કરવાની છે, જેથી આપણી ચટણી દાજી ન જાય। ગરમ તેલમાં આપણે ચટણી એડ કરી અને તરત ઉપર આવતી જણાય આપણે એટલું તેલ નહીં ગરમ કરવાનું છે। ચટણીમાં સરસ બબલ્સ પડતા દેખાય છે, તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। તેમજ આપણે તૈયાર કરેલ ચટણી આ તેલ સાથે મિક્સ કરી દઈએ અને ફટાફટ મિક્સ કરી દઈએ। અહીં તેલ જેવું ગરમ થાય તરત જ સ્ટવની ફ્લેમ ઓફ કરી દેવાની છે। અહીં કુકિંગ ઓઇલનું પ્રમાણ થોડું વધારે લેવાથી ચટણીમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ચટણી થોડી સોફ્ટ બને છે, જેથી કોઈ રેસીપીમાં કે શાકમાં મિક્સ કરવાનું કામ ખૂબ જ આસાન બને છે। અહીં આ કુકિંગ ઓઇલને હળવું એવું જ ગરમ કરવાનું છે, જેથી આપણી ચટણી દાજી ન જાય। અહીં તેલ વધારે ગરમ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। ગરમ તેલ સાથે લસણની ચટણી મિક્સ થવાથી ખૂબ જ એક યુનિક ટેસ્ટ આવે છે। આ પ્રોસેસ માટે અહીં આપણે એક ટીપું પણ પાણી યુઝ કરવાનું નથી, જેથી આપણી ચટણી લાંબો સમય સુધી સારી રહે। અહીં આપણી લસણની ચટણી અને તેલ સરસ એકરસ થઈ ગયેલ છે, તો આ સમયે તૈયાર થયેલી લસણની આ ચટણીને કન્ટેનરમાં લઈ લઈએ। આપણું આ વાસણ હજુ ગરમ છે, તો લસણની ચટણી વાસણમાંથી લેવાની થોડી સ્પીડ રાખવાની। મિત્રો, અહીં આપણી લસણવાળી ચટણી બનીને તૈયાર છે। આ ચટણીને બનાવીને કાચની સાફ એરટાઇટ બોટલમાં સ્ટોર કરી અને રેફ્રિજરેટરમાં રાખીને 1 મહિના સુધી તમે આરામથી એન્જોય કરી શકો છો। તો મિત્રો, તમે એકવાર ચોક્કસ બનાવજો। તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।